ટ્રાન્સપ્લાન્ટ પહેલાં હું મારા વાળ છે ને સંતાડીને રાખતો હતો, જેથી કોઈને ખબર ન પડે કે મારી હેરલાઇન પાછળ વહી ગઈ છે. અને ઘણા ટાઈમે કોઈ ફેસ ઉપર જોયું ને તો આપણે આમ શરમ જેવું લાગે ને નીચે જોઈ જતા હતા. Baldness grade MW2 grafts 2093 technique IFUE after 6 months final remarkable results. મારું નામ ઉર્મિન છે, હું સુરતથી છું. ટ્રાન્સપ્લાન્ટ પહેલાં હું મારા વાળ છે ને સંતાડીને રાખતો હતો, જેથી કોઈને ખબર ન પડે કે મારી હેરલાઇન પાછળ વહી ગઈ છે. અને ઘણા ટાઈમે કોઈ ફેસ ઉપર જોયું ને તો આપણે આમ શરમ જેવું લાગે ને નીચે જોઈ જતા હતા. પછી મેં ઘણા જગ્યાએ સર્ચ કર્યું કે ભાઈ આનું શું ઉપાય છે એમ. તો છેલ્લે મને ટ્રાન્સપ્લાન્ટ વિશે ખબર પડી. એટલે મેં મારા ફ્રેન્ડ હતો, એને ઓલરેડી આ ટ્રાન્સપ્લાન્ટ કરાવેલું હતું અને એને હેરફ્રી હેરગ્રોમાંથી જ કરાવ્યું હતું. એટલે મેં એની પાસેથી પહેલાં રિવ્યૂ લીધા, ભાઈ કઈ રીતના છે, કેટલું કોસ્ટિંગ આવે, કઈ રીતના એની કેર કરવાની આવે. પછી હું સેટરડેનો સમય હતો, એક દિવસ હું ફ્રી બેઠો, ત્યારે મેં ડૉક્ટરને કોલ કર્યો અને હું અહીંયા ટ્રાન્સપ્લાન્ટમાંની કન્સલ્ટન્ટ માટે આવ્યો. અને ત્યારે મને ફર્સ્ટ ટાઈમ ડૉક્ટર જિંકલને મળ્યો અને એની પાસેથી મેં બધું રિવ્યૂ લીધા. તો એને પહેલાં મારું હેરફોલ જે મેં બહુ અતિશય પ્રમાણમાં થતો હતો, એને કંટ્રોલ કરવા માટે પહેલાં મારી તો PRP શરૂ કરી. એ 6 મહિના મારી PRP ચાલી, એમાં મારો હેરફોલ કંટ્રોલ થવા લાગ્યો. ટ્રાન્સપ્લાન્ટનું કન્સલ્ટન્ટ લીધું અને મને કીધું કે કાંઈ વાંધો નહીં, હવે તું ટ્રાન્સપ્લાન્ટ માટે રેડી છે. પછી મેં ટ્રાન્સપ્લાન્ટ કરાવ્યું. આફ્ટર ટ્રાન્સપ્લાન્ટ મેં મારી કેરમાં તો પહેલાં તો મેં જંક ફૂડ ને બધું બંધ કરી દીધું, જે મારી ખરાબ આદત હતી, મીન્સ કે બહારનું ડેઇલી ખાવાનું, એ બધું કંટ્રોલમાં કર્યું. પ્લસ વેજીટેબલ્સ ને ગ્રીન વેજીટેબલ્સ આવે એ શરૂ કર્યું અને પ્રોટીન્સનો સોર્સ આવે એ મેં વધારે લેવાનું શરૂ કર્યું, જેથી હું મારું હેરફોલ ને એ બધું હતું એ કંટ્રોલ તો હતું જ તે. પ્લસ ગ્રોથમાં વધારો મળે એ માટે મેં આ બધું એ રીતના કેરિંગ શરૂ કરી. પ્લસ વોટર પણ મેં TDS તમારે થોડુંક હાઈ આવતું હતું, એ પણ કંટ્રોલ કરીને એ પ્રમાણે એનું વોશિંગ શરૂ કર્યું. આ રીતના મારું કેરિંગ હતું. પ્લસ જે ડૉક્ટર પાસેથી મને કન્સલ્ટન્ટને જે મેડિસિન્સને એવું આપવાનું આવતું એ તો હું રેગ્યુલર લેતો જ હતો. અને એક પણ સેશન્સ ટ્રાન્સપ્લાન્ટ પછીનો PRPનો કે છૂટી ન જાય એનું પરફેક્ટ ધ્યાન રાખીને કન્સલ્ટન્ટ લેતો હતો. અને અત્યારે મારું 6 મંથનું રિઝલ્ટ છે, જેનાથી હું સેટિસ્ફાઈ છું અને બહુ જોરદાર રિઝલ્ટ છે. અને ટીમ પણ સારી છે, મારો એક્સપિરિયન્સ બેટર રહ્યો. અને ટ્રાન્સપ્લાન્ટ દરમિયાન મને પેન પણ ઘણું ઓછું થયું. આમ તો ના પ્રમાણમાં જ છે અને બેસ્ટ મેડિકલ કહેવાય કે ક્લિનિક કહેવાય, જે લોકોને પણ મારી જેમ પ્રોબ્લેમ હોય તે અહીંયા આવીને મળી શકે.